ये सिर्फ नाम नहीं ब्रांड है ब्रांड। નમસ્કાર મિત્રો, મેક્સિમમનુમાં આપનું સ્વાગત છે। આગળ આપણે જે ફાયર ટેક્સવાળો વિડીયો જોયો તેવો વિડીયો આપ પણ છે તે આસાનીથી બનાવી શકો છો પોતાના મોબાઈલમાંથી। તો ચાલો જોઈએ કે આ ફાયર ટેક્સવાળો વિડીયો કઈ રીતે બનાવી શકાય। તો શરૂઆત કરીએ। તો તેના માટે છે તે તમારે 3 પ્રકારની એપ્લિકેશનની છે તે જરૂર પડશે। પહેલી છે PixelLab, ત્યારબાદ બીજી છે બેકગ્રાઉન્ડ ઇરેઝર અને ત્રીજી છે KineMaster। આ ત્રણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આપ ત્યાંથી છે તે તેને ડાઉનલોડ કરી શકો અથવા તો પ્લે સ્ટોર ઉપરથી પણ છે આપ તેને ડાઉનલોડ કરી શકો। તો શરૂઆત કરીએ। તો સૌપ્રથમ છે તે PixelLab એપ્લિકેશન છે તેને ઓપન કરશું। ઓપન કર્યા બાદ આ રીતનું છે તે ઇન્ટરફેસ આવશે। તેમાં ન્યૂ ટેક્સ્ટ લખેલું છે, તેના પર ક્લિક કરીને આપણે છે તે નવા નામ લખવાનું છે। અહીં તમે તમારું કે કોઈ પણ નામ છે તે લખી શકો છો। જેમ કે હું અહીં ચેનલનું નામ લખું છું મેક્સિમમમનુ। આટલું લખ્યા બાદ ઓકે આપશું। ત્યારબાદ આ રીતનું આવી જશે। આ રીતનું સેટ કર્યા બાદ તમે અહીં એ લખેલું છે તેના પર આવશું। ત્યારબાદ ફોન્ટ છે તે તમારે મનપસંદ ફોન્ટ છે તે સિલેક્ટ કરી લેવાનું। જેમ કે હું આ ફોન્ટ અત્યારે સિલેક્ટ કરું છું। ત્યારબાદ સ્પેસ આપવાની છે। શબ્દો વચ્ચે જે અક્ષર છે તેના વચ્ચે છે તે સ્પેસ આપવાની છે। ઓકે કરશું। ત્યારબાદ સ્ટ્રોક છે તેને અનેબલ કરવાનું છે અને કલર એડજસ્ટમેન્ટ કરવાનું છે। તો અહીંયા બીજે ઓપ્શન છે તેના પર ક્લિક કરી અને આપણે ફાયરવાળો વિડીયો બનાવવાનો છે। તો ફાયરને લગતો જે કોઈ કલર હોય તો કલર પસંદ કરશું અને થોડી તેની છે તે વધારી દઈશું માત્રા। આગળ વધીએ। શેડો સિલેક્ટ કરી લેવાનું। શેડોમાં પણ કોઈ એવો કલર નાખીએ કે જે ફાયરને અનુરૂપ હોય। જેમ કે આ કલર નાખી દઉં છું। ત્યારબાદ ઓકે કરશું। આગળ વધીએ। આટલું થયા બાદ અહીં ક્લિક કરશું અને અહીં કલર ઓપ્શન છે તેના પર ક્લિક કરીને આપણે કલર પસંદ કરવાનો છે। તો બ્લેક કલરનું છે તે આપણે બેકગ્રાઉન્ડ રાખશું અને ઓકે કરશું। ત્યારબાદ ઉપર જમણી બાજુ 3 ડોટ આપેલા છે તેના પર ક્લિક કરી ઇમેજની સાઇઝ છે તે આપણે સિલેક્ટ કરવાની છે। 16:9ની સાઇઝ બનાવવાની છે। તો યુટ્યુબ થંબનેલ જે ઓપ્શન છે તેના પર ક્લિક કરશો એટલે ઓટોમેટિક 16:9ની સાઇઝ છે તે આવી જશે। હવે આ રીતની આપણી ઇમેજ સાઇઝ બની જશે। હજી આપણે ટેક્સ્ટને થોડાક મોટા કરવા હોય તો આપણી અનુકૂળતા મુજબ છે તેને મોટા કરી લેવાના। જેમ કે મેં અત્યારે આટલી સાઇઝ કરેલી છે। હવે અહીં જે ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરીને ઇમેજને છે તે આપણે સેવ કરવાની છે। તો ફટાફટ ઇમેજ સેવ કરી લઈએ। આપણી ઇમેજ છે તે સેવ થઈ ગઈ છે। હવે આપણે બીજી એપ્લિકેશન ઓપન કરવાની છે, બેકગ્રાઉન્ડ ઇરેઝર। તે એપ્લિકેશનને ઓપન કરશું। આ એપ્લિકેશનનો ફૂલ રિવ્યૂ છે તે મેં આ ચેનલ ઉપર તેનો વિડીયો મૂકેલો છે, તો આપ છે તે ચેનલને વિઝિટ કરીને તેનો ફૂલ રિવ્યૂ છે જોઈ શકો છો અથવા તો આઈ બટન ઉપર છે તે તેની લિંક આપેલી છે। હવે અહીં ઓપ્શન આપેલું છે લોડ અ ફોટો, તેના પર ક્લિક કરીને આપણે જે ફોટો સેવ કર્યો હતો આ ફોટો તેને અહીં લેવાનો છે। આગળ વધશું। ત્યારબાદ અહીં ફોટો આપેલું છે તેમાંથી તમારે અક્ષર જે હોય એનું જ બેકગ્રાઉન્ડ છે તે તમારે રિમૂવ કરવાનું છે। આ રીતનું એક અક્ષર ઉપર લઈ જઈને રિમૂવ કરશો તો જ થશે, નહીંતર પાછળનું બધું બેકગ્રાઉન્ડ ઇરેઝ થઈ જશે। બધું બેકગ્રાઉન્ડ ઇરેઝ નથી કરવાનું, ફક્ત અક્ષરોનું જ બેકગ્રાઉન્ડ છે તે ઇરેઝ કરવાનું। તો ફટાફટ હું છે બધા અક્ષરોનું બેકગ્રાઉન્ડ ઇરેઝ કરી લઉં છું। આ રીતના બધા અક્ષરોનું બેકગ્રાઉન્ડ ઇરેઝ થઈ ગયું છે। ત્યારબાદ ડન કરશું અને આપણે છે તે આ ઇમેજને સેવ કરી લઈશું। ફિનિશ ઉપર ક્લિક કરીને ઇમેજ છે તે સેવ કરી લીધી। હવે ત્રીજી એપ્લિકેશન ખોલવાની છે KineMaster, તેને ઓપન કરશું। એપ્લિકેશન ઓપન કર્યા બાદ પ્લસના આઇકન ઉપર ક્લિક કરશું। 16:9નો રેશિયો સિલેક્ટ કરશું। ત્યારબાદ મીડિયા લખેલું છે તેના પર ક્લિક કરી બેકગ્રાઉન્ડના ફોલ્ડરમાં જઈ અને બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ છે તે આપણે સિલેક્ટ કરવાનું છે। આપ જેટલી સેકન્ડનો વિડીયો બનાવવા માંગતા હોય તેટલી સેકન્ડ લઈ શકો છો। જેમ કે હું અત્યારે અહીં 15 સેકન્ડનો બનાવવા માંગુ છું તો 15 સેકન્ડ સુધી છે તેનું બેકગ્રાઉન્ડ લાંબુ કરી દેવાનું। ત્યારબાદ ફરીથી લેયર ઉપર ક્લિક કરશું। મીડિયા પર ક્લિક કરી અને ફાયરવાળો વિડીયો છે તેને ઇમ્પોર્ટ કરવાનો છે। આ વિડીયો
વિડીયોની લિંક છે તે મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આપ ડિસ્ક્રિપ્શનમાં લિંક ઉપર જઈ અને તે વિડીયો છે તે ડાઉનલોડ કરી શકો છો. તો તે વિડીયો છે તે અહીં ઇમ્પોર્ટ કરી લઉં છું. આ રીતનો વિડીયો આવી ગયો છે. હવે અહીં આપેલું છે સ્ક્રીનનું ઓપ્શન, તેના પર ક્લિક કરી અને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. આ રીતે ફૂલ સ્ક્રીન કરી દીધું. ફરીથી તેને વિડીયો પર ક્લિક કરી અને નીચે બ્લેડિંગનું ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરી અને સ્ક્રીનનું ઓપ્શન છે તેમાં ઓકે મારી અને આગળ વધશું. હવે વિડીયો છે તે બનાવવા માટે હજુ આગળ હવે આપણે જે બેકગ્રાઉન્ડ ઇરેઝ કરેલી ઇમેજ હતી તે ઇમેજને છે તે અહીં લાવવાની છે. તો ફરીથી લેયર પર ક્લિક કરીશ, મીડિયા પર ક્લિક કરીશ અને જે ઇમેજ છે તેને અહીં લઈ લઉં છું. આ રીતની ઇમેજ આવી ગઈ છે. આપ છે તે જેટલી સેકન્ડનો વિડીયો હતો તેટલી સેકન્ડ માટે છે તે તમે તેને સેટ કરી શકો છો. ફરીથી તેના પર ક્લિક કરશું અને સ્ક્રીનમાં જઈ અને ફૂલ સ્ક્રીન કરી દેશું. આ રીતનું ફૂલ સ્ક્રીન થઈ ગયું. હવે વિડીયોને પ્લે કરીને જોઈ લઈએ એકવાર. આપ જોઈ શકો છો કે વિડીયોનું અંદર જે ફાયર ઇફેક્ટ હતી તે સારી રીતે છે તે વર્ક કરે છે. મતલબ કે વિડીયો છે તે એકદમ સેટ થઈ ગયો છે. હવે આપ છે તે પોતાની ઈચ્છા મુજબ મનગમતું છે સોંગ અહીં છે તે તમે ફિટ કરી શકો છો. જેમ કે હું અત્યારે સોંગ ફિટ કરવા માટે ઓડિયો પર ક્લિક કરશું. ત્યારબાદ તમને જે યોગ્ય લાગે તે સોંગ છે તે તમે અહીં ફિટ કરી શકો છો. કર્યા બાદ અહીં પ્લસની આઇકન આપેલું છે તેના પર ક્લિક કરી અને આપ છે તેને અહીં લાવી શકો છો. સોંગ આવ્યા બાદ વોલ્યુમનું જે ઓપ્શન આપેલું છે તેના પર ક્લિક કરીને આપ ફૂલ વોલ્યુમ છે તે કરી શકો. હવે વિડીયો છે તે પ્લે કરીને ફરીથી જોઈએ. તો આ રીતનો છે તે આપણો વિડીયો છે તે એકદમ તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ અહીં શેરનું બટન આપેલું છે તેના પર ક્લિક કરી અને આપણે છે વિડીયોને સેવ કરવાનો છે. તો એક્સપોર્ટ ઉપર ક્લિક કરશું અને વિડીયો આ રીતનો આપણો છે તે ફોનની ગેલેરીમાં સેવ થઈ જશે. વિડીયો સેવ થયા બાદ આપ વધારેમાં જો કોઈ ઇફેક્ટ ઉમેરવા માંગતા હો તો આપ છે ટિકટોકનો સહારો લઈ શકો છો. ટિકટોકમાં જઈ અને ઇમ્પોર્ટ વિડીયો કરી અને આપ ફ્લેશિંગ અને ઝૂમિંગની છે તે ઇફેક્ટ એમાં છે તે એડ કરી અને તમે તેને સેવ કરી શકો છો અને વોટ્સએપ સ્ટેટસમાં છે તે આપ આસાનીથી તેને મૂકી શકો છો. તો હવે આપને ખ્યાલ આવી ગયો છે કે આ રીતનું ફાયર ટેક્સવાળો વિડીયો છે તે કઈ રીતે બનાવી શકાય. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.